હેલો ફ્રેન્ડ્સ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં। દરેક ગુજરાતીના ઘરમાં દરરોજ મોસ્ટલી દહીં જમાવાતું જ હોય છે, પરંતુ જો અમુક ખાસ ટિપ્સ અને ટ્રિક્સ સાથે એ જમાવવામાં આવે તો આપણું જે દહીં છે એ પણ એકદમ જાડું થીક આ રીતનું ચોસલા પડે તેવું જામશે। અને તમારું દૂધ ગમે તેટલું પાતળું હોય અથવા તો ગાયનું હોય તો પણ એવા પાતળા દૂધમાંથી તમે આ રીતનું એકદમ થીક ચોસલા પડે તેવું જાડું દહીં જમાવી શકશો। તો આ આખી રેસીપીને જોવાનું નહીં ભૂલતા, તેમાં ઘણી બધી ટિપ્સ અને ટ્રિક્સ આપેલી છે। અને જો મારી રેસીપીઓ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો। તો દહીં જમાવવા માટે તમે કોઈ પણ દૂધનો ઉપયોગ કરી શકો છો। તમારી ઘરે જે પણ દૂધ આવતું હોય, તમને જે પણ અવેલેબલ હોય તેનો ઉપયોગ તમે કરી શકો છો। સહેજ પણ જરૂરી નથી કે ફૂલ ફેટવાળું કે ભેંસનું દૂધ લેવું। આ જે ટ્રિક્સ આજે આપવાની છે દહીં જમાવવામાં, તેમાંથી ગમે એવું પાતળું કે ગાયનું દૂધ હોય તો પણ તેમાંથી તમારું જે દહીં છે એકદમ ટેફા જેવું અને સરસ ચોસલા પડે તેવું જ જામવાનું છે। તો અત્યારે મેં અહીંયા અડધો લીટર જેટલું અમૂલનું તાજા દૂધ લીધેલું છે અને તેને એક પેનમાં લઈ અને હવે આપણે તેને ગરમ કરવા રાખી દઈશું। તો આપણું દૂધ થોડું ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે થોડી બીજી તૈયારી જોઈ લઈએ। તો આ જે દૂધને ગરમ કરતા પહેલાં એક વાટકીમાં મેં 6 ચમચી જેટલું દૂધ પહેલેથી કાઢી લીધેલું, કારણ કે આપણે તેમાં થોડો મિલ્ક પાવડર એડ કરવાનો છે અને એક બીજું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાનું છે। બંનેને જો ગરમ દૂધમાં જ નાખી દઈશું તો ગઠ્ઠા થઈ જશે, માટે એને ગરમ કરતા પહેલાં 5 થી 6 ચમચી આ રીતે આપણે એક વાટકીમાં દૂધને કાઢી લેવાનું છે। તો અહીંયા મેં જે મિલ્ક પાવડરનો ઉપયોગ કરેલો છે તે આ નેસ્લેનું એવરીડેનું છે, પરંતુ તમે તમારી અનુકૂળતા પ્રમાણે કોઈ પણ મિલ્ક પાવડરને લઈ શકો છો। તો મેં અહીંયા 1 ચમચી જેટલું મિલ્ક પાવડર લીધેલો છે, અને જો તમારી પાસે મિલ્ક પાવડર અવેલેબલ ન હોય તો ટોટલી તમે તેને સ્કીપ પણ કરી શકો છો, સહેજ પણ જરૂરી નથી નાખવું। અને જે બીજું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે 1 ચમચી આપણે તેમાં કોર્નફ્લોર એડ કરવાનો છે। અને જો તમારે ફરાળમાં દહીંને ઉપયોગમાં લેવાનું હોય, તેમાંથી શ્રીખંડ કે મઠ્ઠો બનાવવાનો હોય તો કોર્નફ્લોરની જગ્યાએ તમે આરા લોટનો ઉપયોગ કરી શકો છો। તો તેને સારી રીતે એકદમ મિક્સ કરી દેવાનું છે। આ રીતે બંને એકદમ સરસ દૂધમાં મિક્સ થઈ જાય એ રીતે આપણે તેનું ઘોળ બનાવી લેવાનું છે। અને હવે આ બાજુ આપણું દૂધ જે છે એ પણ ધીરે ધીરે ગરમ થવા લાગ્યું છે, તો તેને પણ આપણે સતત ચલાવતા જવાનું છે જેથી એ નીચે ચોંટી ન જાય, કારણ કે ઘણીવાર દૂધને જો ચલાવીએ નહીં અને નીચે ચોંટી જાય તો તેની એક પર્ટિક્યુલર સ્મેલ આવે છે, તો તેનું પણ ધ્યાન રાખવાનું છે। અને જો તમારે આ રીતે નોર્મલ તમે દહીં જમાવતા હોય અને આરા લોટ કે કોર્નફ્લોર અથવા તો મિલ્ક પાવડર ન નાખવું હોય ને એમનામ જમાવવું હોય તો પણ તમે આ દૂધને 2 થી 3 મિનિટ થોડું આ રીતે ગરમ કરશો અને પછી જમાવશો તો પણ તમારું જે દહીં છે એકદમ સરસ જામે છે। અને હવે આ સ્ટેજ પર આપણું જે દૂધ છે એ થોડું ઘણું ગરમ થઈ ગયું છે, તો આપણે જે ઘોળ બનાવીને રાખેલું કોર્નફ્લોર અને મિલ્ક પાવડરનું તેને તેમાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી અને હજી 2 થી 3 મિનિટ માટે તેને સ્લો ફ્લેમ પર ગરમ કરી લઈશું, જેથી કોર્નફ્લોર અને જે મિલ્ક પાવડર છે તેની સ્મેલ ન આવે। તો હવે અહીંયા ટોટલી 4 થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું જે દૂધ છે તેને આપણે ચલાવતા જઈએ છીએ અને આ રીતે એ ધીરે ધીરે ઉકળવા લાગ્યું છે। જ્યારે આ રીતે આપણું દૂધ ઉકળવા લાગે અને આપણે 5-1 મિનિટ જેવું થઈ જાય દૂધને, ત્યારે હવે આ સ્ટેજ પર આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને આ દૂધને ઠંડુ કરવા રાખી દેવાનું છે। અને સાથે જ અહીંયા આપણે 2 ચમચી દૂધ બચાવીને રાખેલું, તેમાં હવે આપણે મેરવણનું દહીં એડ કરવાનું છે। તો અહીંયા અડધા લીટરમાં હું 1 ચમચી મોળું દહીં તેમાં એડ કરું છું। ફ્રેન્ડ્સ, આ રીતે ડાયરેક્ટ તમે ક્યારેય દહીં જમાવો ત્યારે સીધું જ દૂધમાં દહીં એડ નહીં કરવાનું, પરંતુ તેને 2 ચમચી દૂધમાં નાખી અને આ રીતે સારી રીતે મિક્સ કરી અને ત્યાર પછી જો તમે તેનું દહીં જમાવશો તો પણ તમારું જે દહીં છે એ સરસ મજાનું જાડું જામશે। તો એ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને દૂધ જલ્દી ઠરી જાય એના માટે મેં અહીંયા દૂધને એક થાળીમાં આ રીતે ફેલાવી દીધેલું છે। તો જ્યારે પણ તમારે ઉતાવળ હોય તો તમે આ રીતે થાળીમાં તેને ઠંડુ કરી શકો છો, કારણ કે ઘણીવાર એવું થતું હોય કે આપણે દૂધ ઠંડુ કરવા રાખી દઈએ અને બીજા કામે વળગી જાય, પરંતુ દૂધ પછી વધારે ઠંડુ થઈ જાય છે તો પણ એ સારી રીતે નથી જામતું। તો અહીંયા મેં એક પ્લેટમાં તેને આ રીતે ઠંડુ કરવા રાખી દીધેલું છે અને જે દૂધ અને દહીંનું મિક્સર તૈયાર કરીને રાખેલું તેને આપણે જે બાઉલમાં આપણે દહીં જમાવવાનું છે તેમાં આ રીતે ચારેય બાજુએ પ્રસરાવી દેવાનું છે। તો આ જે નાની નાની
નાની ટ્રિક્સ છે એ બધી બાબતોને ખાસ ફોલો કરશો તો તમારું દહીં સરસ જામશે। અને અહીંયા દૂધ જે છે એ 9 શેકું હુંફાળું ગરમ છે, મતલબ કે તમે એમાં આંગળી નાખો અને તમને ગરમ દજાય નહીં, ગરમ લાગે પરંતુ આપણી આંગળી દજાય નહીં એવું નોર્મલ ગરમ થાય દૂધ, ત્યારે એ સ્ટેજ પર એ દહીં જમાવવા માટે તૈયાર છે। તો આપણે જે બાઉલમાં તૈયાર કરીને રાખેલું તેમાં દૂધને નાખી દઈશું અને તેને હળવેથી ચમચીને આ રીતે ધીરે ધીરે ચલાવવાનું છે, એકદમ વધારે પડતું ચલાવી નથી લેવાનું, એક સાઈડ જ ચલાવવાનું છે અને આ રીતે એકદમ સ્લોલી ધીરે ધીરે ગોળ ફેરવી દેવાનું છે। 2 થી 3 વાર આ રીતે ચલાવી અને તેને ઢાંકીને 7 થી 8 કલાક માટે અથવા તો 5 થી 6 કલાક માટે જ્યાં સુધી દહીં ન જામે ત્યાં સુધી તેને કોઈ ગરમ સ્થળ પર રાખી દેવાનું છે। તો આ બધી જ નાની મોટી ટિપ્સને ધ્યાનમાં રાખશો તો તમારું દહીં પણ એકદમ બજાર જેવું જ ટેફા જેવું જાડું થીક જામવાનું છે। તો હવે આપણે તેને ઢાંકી અને રાખી દઈએ। તો હવે અહીંયા 7 થી 8 કલાક બાદ દહીં સરસ રીતે જામી ગયું હતું અને ત્યાર પછી મેં 2 કલાક જેટલું તેને ફ્રીઝમાં રાખેલું। ફ્રેન્ડ્સ, દહીં જ્યારે જામે ત્યારબાદ તમે તેને ઓછામાં ઓછું અડધી કલાકથી કલાક અથવા તો 2 થી 3 કલાક જો તમે ફ્રીઝમાં રાખશો તો એ જે દહીં છે તેમાંથી પાણી છૂટું નહીં પડે અને તે એકદમ સેટ થઈ જશે અને જે જાડું અથવા તો થીક બનવામાં પણ મદદ થશે। અને આજે ફ્રેન્ડ્સ હું અહીંયા તમને દહીંને આ રીતે કાપીને બતાવવાની છું, જી હા ફ્રેન્ડ્સ, કાપીને, કારણ કે એ રીતસરના તેના ચોસલા પડશે। તેનો જે ટુકડો છે તે તમને એવું લાગશે કે આ પનીરનો ટુકડો છે કે દહીંનો ટુકડો છે, એટલું સરસ જાડું જામે છે। અહીંયા તમે જુઓ કેટલું સરસ એ થીક જામેલું છે, તેના રીતસરના પનીરની જેમ પીસ પડે છે અને એ પણ આપણે તાજા જે અમૂલની તાજા આવે છે તેમાંથી જમાવેલી છે, એવું સહેજ પણ જરૂરી નથી કે તમારું દૂધ ફૂલ ફેટવાળું કે જાડું હોય, ગમે તેવું પાતળું હોય, પરંતુ તમે આ રીતે અમુક ટિપ્સ અને ટ્રિક્સને ફોલો કરશો તો તમારું જે દહીં છે એ પણ આવી જ રીતનું એકદમ સરસ થીક જાડું જામવાનું છે। અને સાથે જ જો તમને મારી રેસિપીઓ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને સાથે જ જે બાજુમાં બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેશો તો નવી રેસિપીઓનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જશે। તો ફરી મળીશું એક નવી રેસિપીની સાથે।